તો સાણંદના બાવળામાંથી ગેરકાયદે કફ સિરપ ઝડપાયું છે। ફેન્સીડી અને કોરેક્સ નામનું કફ સિરપ ઝડપાયું છે। સિરપનો યુવાનો દ્વારા નશા માટે ઉપયોગ થાય છે। મોટા પ્રમાણમાં ગેરકાયદે વેચાણ થતું હતું। 4.5 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે। તો સાણંદના બાવળામાંથી ગેરકાયદેસર કફ સિરપ ઝડપાયું છે। તો આ સાથે એસોસિએટ એડિટર નરેન્દ્રસિંહ જાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે। નરેન્દ્રસિંહ, કઈ રીતની આ કફ સિરપ છે, તેમાં કન્ટેન્ટ શું રહેલું છે? સિરપનો યુવાનો દ્વારા નશા માટે ઉપયોગ થાય છે? જી શિવાની, છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ જિલ્લાના સાણંદ અને બાવળા તાલુકાના વિસ્તારમાં કેટલાક લોકો નશાકારક જે કફ સિરપ છે તેનો નશો કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી। તેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડો પાડ્યો હતો અને તેમાં બાવળા તાલુકાના ચિયાડા ગામના એક વ્યક્તિ કે જે ગેરકાયદેસર રીતે ગોડાઉનમાં તેણે કફ સિરપનો જથ્થો રાખ્યો હતો। કોરેક્સ અને ફેન્સીડી નામની જે કફ સિરપ છે તેનું વેચાણ કરવામાં આવતું હતું છેલ્લા કેટલાય સમયથી, અને તેને લઈને જ સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડો પાડ્યો અને તેમાં લગભગ જીવાની કહી શકાય કે 3773 જેટલી બોટલો જપ્ત કરી છે। આશરે 4.5 લાખનો મુદ્દામાલ આમાં જપ્ત કરવામાં આવ્યો છે અને આ જે કફ સિરપ છે તેનો યુવાનો નશા તરીકે ઉપયોગ કરી રહ્યા હતા અને આ સંદર્ભે 2 વ્યક્તિઓ સામે ગુનો પણ હાલ દાખલ કરવામાં આવ્યો છે। શિવાની, બિલકુલ નરેન્દ્રસિંહ, જોડા બદલ આભાર। તો સિરપનો યુવાનો દ્વારા નશા માટે ઉપયોગ થાય છે। આ પ્રકારના કફ સિરપ અનેક વખત બજારોમાંથી ઝડપાતા હોય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી નથી થતી અને આ રીતના કફ સિરપ વેચાતા રહે છે। ગેરકાયદે કફ સિરપ જો કે અત્યારે તો ઝડપાયું છે અને આ કફ સિરપને લઈને હવે આગળ શું કાર્યવાહી થાય છે તે પણ જોવું।